કરતા માનવ ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ આવેલું હોય છે. મૂત્રપિંડની રચનાની આપણે વાત કરી હતી કે મૂત્રપિંડ એક જોડ મૂત્રપિંડ આવેલા હોય છે, જે લાલાશ પડતા કથ્થાઈ રંગના હોય છે, બાલના દાણા જેવા હોય છે, જેનું સ્થાન છેલ્લી ઉરસીય અને ત્રીજી કશેરુકાના સમતલની વચ્ચે ઉદરીય ગુહામાં જોવા મળે છે. બરાબર, એક જોડ મૂત્રપિંડ એ બંને એક સમતલમાં ગોઠવાયેલા હોતા નથી. જમણું મૂત્રપિંડ એ ડાબા મૂત્રપિંડ કરતાં સાઈડ નીચું હોય છે. મૂત્રપિંડની લંબાઈ, પહોળાઈ, જાડાઈની વાત કરી હતી, એના વજનની વાત કરી હતી. મૂત્રપિંડ એ બે ભાગ ધરાવે છે, મૂત્રપિંડ બાહ્ય, મૂત્રપિંડ મજ્જક. બરાબર, મૂત્રપિંડ નિવાક નામની રચના આવેલી હોય છે, રીનલ કોલમ ઓફ પર્ટીની. મૂત્રપિંડ મજ્જકની આપણે વાત કરી હતી. હવે ત્યાર પછી આપણે વાત કરી હતી કે દરેક મૂત્રપિંડ લગભગ 10 લાખ જેટલા, એટલે કે 1 મિલિયન જેટલા ઉત્સર્ગ એકમ ધરાવે છે. તો બંને બાજુના મૂત્રપિંડમાં તેને આશરે 20 લાખ જેટલા ઉત્સર્ગ એકમ હોય છે. અને મૂત્રપિંડનું રચનાત્મક અને ક્રિયાત્મક એકમ ઉત્સર્ગ એકમ મૂત્રપિંડ નલિકા છે. એટલે કે ઉત્સર્ગ એકમમાં મૂત્રનું નિર્માણ હોવાની પ્રક્રિયા થાય છે. તો આજે આપણે નેક્સ્ટ પોઈન્ટ સમજીશું, ઉત્સર્ગ એકમની રચના. બરાબર, તો અહીંયા તમને આકૃતિ આપેલી છે. ઉત્સર્ગ એકમ એ બે ભાગથી બનેલો છે. આગળનો જે ભાગ છે એને માલ્પિગિયન કાળી તરીકે ઓળખવામાં આવે છે, અને આખી આ રચના છે એને મૂત્રપિંડ નલિકા તરીકે ઓળખવામાં આવે છે. તો ઉત્સર્ગ એકમ જે છે એ બે ભાગથી બનેલો છે. આપણે ઉત્સર્ગ એકમની રચનાની વાત કરીએ તો ઉત્સર્ગ એકમ એ બે ઘટકોનો બનેલો છે. અહીંયા આકૃતિમાં તમને એની રચના બતાવેલી છે. ઉત્સર્ગ એકમ એ બે ઘટકોનો બનેલો છે, માલ્પિગિયન કાળી અને મૂત્રપિંડ નલિકા. તો આગળનો આ જે શરૂઆતનો ભાગ છે એને માલ્પિગિયન ઉત્સર્ગ એકમ એ બે ઘટકોનો બનેલો હોય છે. એક છે માલ્પિગિયન કાળી અને બીજું મૂત્રપિંડ નલિકા. તો મૂત્રપિંડનો જે શરૂઆતનો આ ભાગ બતાવેલો છે આકૃતિમાં એને માલ્પિગિયન કાળી કહેવાય, અને માલ્પિગિયન કાળી પછીની જે રચના છે, એટલે કે આ માલ્પિગિયન કાળીનો ભાગ છે અને એ પછીની રચના છે, એને મૂત્રપિંડ નલિકા તરીકે ઓળખવામાં આવે છે. તો એમ કહી શકાય કે દરેક ઉત્સર્ગ એકમ એ બે ઘટકોનો બનેલો હોય છે, માલ્પિગિયન કાળી અને મૂત્રપિંડ નલિકા. હવે આ ઉત્સર્ગ એકમની વાત કરીએ તો એની લંબાઈ અને એનો વ્યાસ તમને આપેલો છે. દરેક ઉત્સર્ગ એકમની લંબાઈ આશરે 3 સેન્ટીમીટર હોય છે. દરેક ઉત્સર્ગ એકમની લંબાઈ 3 સેન્ટીમીટર અને એનો વ્યાસ 20-30 mm જેટલો હોય છે. તો યાદ રાખજો, ઉત્સર્ગ એકમ એ મૂત્રપિંડનું રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કહેવાય. આ ક્વેશ્ચન તમને નીટમાં પૂછી શકાય, ઉત્સર્ગ એકમની લંબાઈ અને એનો વ્યાસ કેટલો હોય છે. તો ઉત્સર્ગ એકમની લંબાઈ 3 સેન્ટીમીટર અને એનો વ્યાસ આશરે 20-30 mm જેટલો વ્યાસ ધરાવે છે. હવે આગળ આપણે વાત કરીએ કે ઉત્સર્ગ એકમ બે ભાગોનું બનેલું છે, એક માલ્પિગિયન કાળી અને મૂત્રપિંડ નલિકા. તો અહીંયા આખું ઉત્સર્ગ એકમ બતાવ્યું છે, અહીંયા ખાલી માલ્પિગિયન કાળીનો ભાગ અલગ કરીને બતાવ્યો છે, અને અહીંયા આખું ઉત્સર્ગ એકમ બતાવ્યું છે. એટલે શરૂઆતનો ભાગ છે આરવા એને માલ્પિગિયન કાળી કહેવાય, અને પાછળનો ભાગ છે એને મૂત્રપિંડ નલિકા તરીકે ઓળખવામાં આવે છે. તો પહેલા આપણે વાત કરીએ માલ્પિગિયન કાળીની. માલ્પિગિયન કાળી કોને કહેવાય? માલ્પિગિયન કાય કોને કહેવાય? બરાબર, તો રુધિર પુષ્કેશિકા ગુચ્છ અને બાહુબેનની કોથળીની બનેલી સંયુક્ત રચનાને માલ્પિગિયન કાય તરીકે ઓળખવામાં આવે છે. માલ્પિગિયન કાયની વ્યાખ્યા કરવી હોય તો શું કહી શકાય? માલ્પિગિયન કાય એટલે કે આ બાહુબેનની કોથળી, આ જે પ્યાલા જેવી રચના છે એને બાહુબેનની કોથળી તરીકે ઓળખવામાં આવે છે. આ જે પ્યાલા જેવી રચના છે એને બાહુબેનની કોથળી કહેવાય છે, અને એની અંદર રુધિર કેશિકા ગુચ્છનું જાળું છે. તો આ રુધિર કેશિકા ગુચ્છના જાળા અને બાહુબેનની કોથળીથી બનેલી સંયુક્ત રચનાને માલ્પિગિયન કાય અથવા મૂત્રપિંડ કણ તરીકે ઓળખવામાં આવે છે. ફરીથી વ્યાખ્યા કરજો, માલ્પિગિયન કાયની આ પ્યાલા જેવી રચના છે એને બાહુબેનની કોથળી કહેવાય છે, એની અંદર રુધિર કેશિકા ગુચ્છનું જાળું હોય છે. તો રુધિર કેશિકા ગુચ્છનું જાળું અને બાહુબેનની કોથળીથી બનેલી સંયુક્ત રચનાને માલ્પિગિયન કાય તરીકે ઓળખવામાં આવે છે. આગળ આપણે વાત કરીએ તો રુધિર કેશિકા ગુચ્છ ધમનીકાઓની સૂક્ષ્મ શાખા અંતરવાહી ધમનીકાથી બનેલી કેશિકાનું જાળું છે. રુધિર કેશિકાની વાત કરીએ તો રુધિર કેશિકા એ રુધિરની કેશિકાઓથી, નાની કેશિકાઓથી બનેલું
જારું છે જેમાં અંતરવાહી ધમનિકા અને રુધિરકેશિકાનું જારું ધરાવે છે. એટલે નાની નાની રુધિરકેશિકાઓ અને અંતરવાહી ધમનિકાનું બનેલું જારું છે જેને રુધિરકેશિકા ગુચ્છ તરીકે ઓળખવામાં આવે છે. ફરીથી યાદ રાખજો, રુધિરકેશિકા ગુચ્છ કોને કહેવાય? આ જે રચના છે એને રુધિરકેશિકા ગુચ્છ તરીકે ઓળખવામાં આવે છે. રુધિરકેશિકા ગુચ્છ એ નાની અંતરવાહી ધમનિકા અને નાની નાની રુધિરકેશિકાઓનું જાળું છે જેને રુધિરકેશિકા ગુચ્છ તરીકે ઓળખવામાં આવે છે. રુધિરકેશિકા ગુચ્છમાંનું રુધિર એ બહિર્વાહી ધમનિકા દ્વારા બહાર લઈ જવામાં આવે છે. હવે તમે અહીંયા જુઓ, આ માલ્પિગિયન કાળ આખી આકૃતિ છે એમાં આ માલ્પિગિયન આખી રચના છે. માલ્પિગિયન કાળ કહેવાય અંદરની આખી રચના છે. અંતરવાહી ધમનિકા અને રુધિરકેશિકાઓનું જાળ એને રુધિરકેશિકા ગુચ્છ કહેવાય. આ જે છે એને બાઉમિંગની કોથળી કહેવાય અને આને બહિર્વાહી ધમનિકા કહેવાય. અંતરવાહી ધમનિકા દ્વારા રુધિરકેશિકા ગુચ્છમાં રુધિર દાખલ થાય છે બરાબર, અને બહિર્વાહી ધમનિકા દ્વારા રુધિર બહાર લઈ જવામાં આવે છે. ટૂંકમાં અંતરવાહી ધમનિકા રુધિરને મૂત્રપિંડમાં લઈ જાય છે ઉત્તરપિંડમાં, અને બહિર્વાહી ધમનિકા રુધિરને બહાર કાઢવાનું કામ કરે છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો બહિર્વાહી ધમનિકાનો વ્યાસ અંતરવાહી ધમનિકા કરતા ઓછો હોય છે. મોસ્ટ ટાઈમલી આ ક્વેશ્ચન નીટ માટે યાદ રાખજો. અહીંયા મેં આકૃતિમાં પણ બતાવ્યું છે બહિર્વાહી ધમનિકાનો વ્યાસ અંતરવાહી ધમનિકા કરતા ઓછો હોય છે. એટલે અહીંયા અંતરવાહી ધમનિકા પહોળી છે અને બહિર્વાહી ધમનિકા સાંકડી બતાવી છે. તો બહિર્વાહી ધમનિકાનો વ્યાસ અંતરવાહી ધમનિકા કરતા ઓછો હોય છે. એનાથી ઉલટું પણ તમને નીટમાં પૂછી શકાય, અંતરવાહી ધમનિકાનો વ્યાસ બહિર્વાહી ધમનિકા કરતા વધારે હોય છે એમ પણ પૂછી શકાય. તો આ પોઈન્ટ પણ યાદ રાખજો, બહિર્વાહી ધમનિકાનો વ્યાસ અંતરવાહી ધમનિકા કરતા ઓછો હોય છે. એટલે અહીંયા આકૃતિમાં અંતરવાહી ધમનિકા વધુ પહોળી બતાવી છે જ્યારે બહિર્વાહી ધમનિકા સાંકડી બતાવી છે. ત્યાર પછી અહીં આપણે રચનાની વાત કરીએ તો રુધિરનું ગાળણ રુધિરકેશિકા ગુચ્છમાં થાય છે. હવે તમને ખ્યાલ છે કે મૂત્રપિંડ શું કાર્ય કરે છે? મૂત્રપિંડ એ ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ કરવાનું કાર્ય કરે છે, ઉત્સર્ગ દ્રવ્યોનું ગાળણ કરવાનું કાર્ય કરે છે. તો જે આ રુધિરકેશિકા ગુચ્છ છે એ રુધિરકેશિકા ગુચ્છમાં રુધિરનું ગાળણ થાય છે. એટલે રુધિરમાં જેટલી પણ અશુદ્ધિઓ રહેલી છે, જે ઉત્સર્ગ દ્રવ્યો રહેલા છે, એ આ મૂત્રપિંડ નલિકાના આ ભાગમાં એટલે કે બાઉમિંગની કોથળીમાં આવેલા રુધિરકેશિકા ગુચ્છ દ્વારા વળી જાય છે. રુધિરકેશિકા ગુચ્છ એ રુધિરનું ગાળણ કરવાનું કાર્ય કરે છે. અથવા ઉલટું પૂછી શકાય, રુધિરનું ગાળણ ક્યાં થાય છે? તો રુધિરનું ગાળણ રુધિરકેશિકા ગુચ્છમાં થાય છે. બાઉમિંગની કોથળી મૂત્રપિંડ નલિકાનો અંદર તરફનો એક બંધ છેડો અંતર્વલન પામી પહેલા જેવા આકારની રચના બનાવે છે, પહેલા જેવા આકારની બેવડી દિવાલવાળી રચના બનાવે છે જેને બાઉમિંગની કોથળી તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે વાત કરીએ બાઉમિંગની કોથળી કોને કહેવાય? તો આ જે રચના છે એને બાઉમિંગની કોથળી તરીકે ઓળખવામાં આવે છે. તો એની વ્યાખ્યા શું કહી શકાય? આ જે મૂત્રપિંડ નલિકા છે એ મૂત્રપિંડ નલિકાનો આગળનો જે ભાગ છે, મૂત્રપિંડ નલિકાનો એક તરફનો બંધ છેડો, મૂત્રપિંડ નલિકાનો એક તરફનો બંધ છેડો અંતર્વલન પામી એક પ્યાલા જેવા આકારની દેવડી દિવાલવાળી રચના બનાવે છે જેને બાઉમિંગની કોથળી તરીકે ઓળખવામાં આવે છે. ફરીથી યાદ રાખજો, બાઉમિંગની કોથળીની વ્યાખ્યા, મૂત્રપિંડ નલિકાનો એક બંધ છેડો અંતર્વલન પામી એક પ્યાલા જેવી દેવડી દિવાલવાળી રચના બનાવે છે જેને બાઉમિંગની કોથળી તરીકે ઓળખવામાં આવે છે. તો આ બંધ પ્યાલા જેવી રચના છે જેને બાઉમિંગની કોથળી કહેવાય છે. અહીંયા પણ આપણે આ રચના બતાવી છે, પ્યાલા જેવી રચના જેને બાઉમિંગની કોથળી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી બાઉમિંગની કોથળીની રચનાની આપણે વાત કરીએ તો બાઉમિંગની કોથળીની બહારની દિવાલ છે એ લાતીસમ અધિચ્છદ પેશીની બનેલી હોય છે. તો આપણો ક્વેશ્ચન નીટમાં પૂછાય છે, બાઉમિંગની કોથળીની બહારની દિવાલ શેની બનેલી હોય છે? તો બાઉમિંગની કોથળીની બહારની દિવાલ લાતીસમ અધિચ્છદ પેશીની બનેલી હોય છે, જ્યારે અંદરની દિવાલ તરફ બાઉમિંગની કોથળીની અંદરની દિવાલ તરફ વિશિષ્ટ પ્રકારના કોષો આવેલા હોય છે જેને પોરોસાઇટ કોષો તરીકે ઓળખવામાં આવે છે. અને આ પોરોસાઇટ કોષો એ છિદ્રો જેવી રચના ધરાવે છે જેમાંથી અણુઓનું ગાળણ થાય છે, એટલે
કારણ છિદ્ર તરીકે કાર્ય કરે છે. ટૂંકમાં એમ કહી શકાય કે બાહુબલીની કોથળીની બહારની દિવાલ લાકડી સામગ્રી છતની બનેલી છે અને એની અંદરની દિવાલ છે એમાં વિશિષ્ટ પ્રકારના પોલોસાઇટ નામના કોષો આવેલા છે. મોસ્ટ ટાઈમલી આ ખાસ ક્વેશ્ચનમાં પૂછે છે કે બાહુબલીની કોથળીની બહારની દિવાલ તેની બનેલી હોય છે લાકડી સામગ્રી છતી. બાહુબલીની અંદરની બાહુબલીની કોથળીની અંદરની દિવાલમાં કયા પ્રકારના કોષો આવેલા હોય છે? પોલોસાઇટના કોષો. આ પોલોસાઇટના કોષો શું કાર્ય કરે છે? તો પોલોસાઇટના કોષો એ છિદ્ર જેવું કાર્ય કરે છે અને એમાંથી રુધિરમાંથી જે ઉત્સર્જક દ્રવ્યો ગળાયા છે એ છિદ્ર મારફતે એ મૂત્રપિંડ નલિકામાં દાખલ થાય છે. એટલે એમ કહી શકાય કે પોલોસાઇટના કોષો એ ગાળણ છિદ્ર જેવું કાર્ય કરે છે. બરાબર. ત્યાર પછી એટલે એમ કહી શકાય કે અંદરની દિવાલ એ વિશિષ્ટ પ્રકારના પોલોસાઇટના કોષો ધરાવે છે અને એ પોલોસાઇટના કોષો અણુઓની પસાર થવા માટે ગાળણ છિદ્ર જેવું કાર્ય કરે છે. ટૂંકમાં રુધિરમાંથી ગળાયેલા ઉત્સર્જક દ્રવ્યો પોલોસાઇટના ગાળણ છિદ્ર દ્વારા અંદર મૂત્રપિંડ નલિકામાં દાખલ થશે. હવે આપણે વાત કરીએ મૂત્રપિંડ નલિકાની. તો મૂત્રપિંડ નલિકા એ માલપીકેન કાય પછીનો ભાગ છે એને ગ્રીવા તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે આગળ આપણે વાત કરી કે રુધિર કેશિકા ગુચ્છ અને બાહુબલીની કોથળી એનાથી બનેલી સંયુક્ત રચનાને માલપીકેન કાય કહેવાય છે. તો માલપીકેન કાય પછીનો તરતનો ભાગ છે એને ગ્રીવા તરીકે ઓળખવામાં આવે છે. માલપીકેન કાય પછીનો તરતનો ભાગ એને ગ્રીવા તરીકે ઓળખવામાં આવે છે. હવે મૂત્રપિંડ નલિકાની આપણે વાત કરીએ તો ગ્રીવા પછી તરત જ મૂત્રપિંડ નલિકામાં ગુજરામય નલિકા જેવી રચના જોવા મળે છે જેને નિકટવર્તી ગુજરામય ભાગ તરીકે ઓળખવામાં આવે છે અથવા નિકટવર્તી ગુજરામય નલિકા તરીકે ઓળખવામાં આવે છે. તો આ બાહુબલીની કોથળી એટલે કે માલપીકેન કાય પછીનો ભાગ એને ગ્રીવા કહેવાય. પછીનો મૂત્રપિંડ નલિકાનો ભાગ ખૂબ જ ગુજરામય હોય છે એને નિકટવર્તી ગુજરામય નલિકા કહેવાય છે. એને ટૂંકમાં પીસીટી તરીકે પણ ઓળખવામાં આવે છે. પીસીટીનું ફૂલ ફોર્મ પણ નીટમાં પૂછી શકાય. તો પીસીટીનું ફૂલ ફોર્મ થશે પ્રોક્સિમલ કોન્વોલ્યુટેડ ટ્યુબ્યુલ. બરાબર. નિકટવર્તી ગુજરામય નલિકા એટલે એને પીસીટી તરીકે ઓળખવામાં આવે છે એને પ્રોક્સિમલ કોન્વોલ્યુટેડ ટ્યુબ્યુલ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ તો ત્યાર પછીનો જે ભાગ છે નિકટવર્તી ગુજરામય નલિકા પછીનો જે ભાગ છે મૂત્રપિંડ નલિકાનો એ યુ આકારનો હોય છે. જેમ હેરપિન હોય છે એવો હેરપિન આકારનો યુ આકારનો ભાગ છે જેને હેન્ડલીના પાસ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે આખો ભાગ છે યુ આકારનો હેરપિન જેવો યુ આકારનો ભાગ છે એને હેન્ડલીનો પાસ તરીકે ઓળખવામાં આવે છે. આ હેન્ડલીનો પાસ છે એ બે ભાગ ધરાવે છે. આ જે ભાગ છે એને હેન્ડલીના પાસની અવરોહી ભુજા કહેવાય છે અને આ બાજુનો ભાગ છે એને હેન્ડલીના પાસની આરોહી ભુજા કહેવાય. અવરોહી એટલે નીચે ઉતરતી ડિસેન્ડિંગ કહેવાય અને આરોહી એટલે ઉપર તરફ ચડતી એટલે કે એસેન્ડિંગ તરીકે ઓળખવામાં આવે છે. તો નિકટવર્તી ગુજરામય નલિકા પછીનો જે ભાગ છે એને હેન્ડલીનો ભાગ કહેવાય છે. જે યુ આકારનો છે હેરપિન જેવો છે. હેન્ડલીનો પાસ બે ભાગ ધરાવે છે તો બે ભુજા ધરાવે છે. એક હેન્ડલીના પાસની અવરોહી ભુજા અને આ બાજુની છે એ હેન્ડલીના પાસની આરોહી ભુજા. ત્યાર પછી વાત કરીએ તો હેન્ડલીના પાસ પછી પણ ગુજરામય નલિકા જોવા મળે છે અથવા ગુજરામય ભાગ જોવા મળે છે જેને દૂરસ્થ ગુજરામય નલિકા તરીકે ઓળખવામાં આવે છે. આ દૂરસ્થ ગુજરામય નલિકાને ડીસીટી તરીકે ઓળખવામાં આવે છે. ડિસ્ટલ કોન્વોલ્યુટેડ ટ્યુબ્યુલ તરીકે ઓળખવામાં આવે છે. ડીસીટી દૂરસ્થ ગુજરામય નલિકા એને ડિસ્ટલ કોન્વોલ્યુટેડ ટ્યુબ્યુલ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીની વાત કરીએ તો જે દૂરસ્થ ગુજરામય નલિકા છે એ આવી લાંબી જે રચના દેખાય છે એને સંગ્રહ નલિકા કહેવાય છે. તો મૂત્રપિંડ નલિકાનો દૂરસ્થ ગુજરામય નલિકાવાળો ભાગ છે એ સંગ્રહણ નલિકામાં ખુલે છે. બરાબર. ત્યાર પછી વાત કરીએ તો ઘણી બધી સંગ્રહણ નલિકાઓ જોડાય અને આગળ બીજી રચનામાં ખુલે છે જેને બિલીની નલિકા તરીકે ઓળખવામાં આવે છે. ઘણી બધી સંગ્રહણ નલિકાઓ એટલે કે ઉત્સર્ગીકમની ઘણી બધી સંગ્રહણ નલિકાઓ ભેગી થઈ જોડાઈને મોટી એક નલિકામાં ખુલે છે જેને બિલીની નલિકા તરીકે ઓળખવામાં આવે છે અને તે મૂત્રપિંડ નિવાકમાં ખુલે છે. એટલે કે મોટી બિલીની જે નલિકા છે એ મૂત્રપિંડ નિવાકમાં ખુલે છે.
બધા ઉપસર્ગ એકમમાં સંગ્રહાયેલું મૂત્ર મૂત્રપિંડ નિવાકમાં મૂત્રનું નિર્માણ મૂત્રપિંડ નિવાકમાં કરવાય છે અને મૂત્રનું નિર્માણ ફક્ત અને ફક્ત ઉપસર્ગ એકમમાં થાય છે. સંગ્રહ નલિકા ફક્ત મૂત્રનું વહન કરવાનું કાર્ય કરે છે અને મૂત્રપિંડ નિવાક દ્વારા મૂત્ર બહાર નીકળે છે. એટલે યાદ રાખજો, બધી સંગ્રહ નલિકા ભેગી થઈ મોટી બિલીની નલિકામાં ખુલે છે. આ મોટી બિલીની નલિકા એ મૂત્રપિંડ નિવાકમાં ખુલશે, બરાબર. બધા જ ઉપસર્ગ એકમ દ્વારા સંગ્રહાયેલું મૂત્ર એ સંગ્રહ નલિકા દ્વારા મૂત્રપિંડ નિવાકમાં ઠલવાશે અને મૂત્રપિંડ નિવાકમાંથી એ બહાર નીકળશે. એટલે સંગ્રહ નલિકા મૂત્રનું નિર્માણ થવાનું કાર્ય ફક્ત અને ફક્ત ઉપસર્ગ એકમમાં થાય છે. સંગ્રહ નલિકા એ વહન કરી અને મૂત્રપિંડ નિવાકમાં ઠાલવવાનું કામ કરે છે અને મૂત્રપિંડ નિવાકમાંથી મૂત્ર ત્યાર પછી મૂત્રવાહિની દ્વારા બહાર નીકળશે. તો આ થઈ ઉત્સર્ગ એકમની રચના. ઉત્સર્ગ એકમ એ મૂત્રપિંડનું રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. તો ફરીથી આ ક્વેશ્ચન તમને ફૂલ ક્વેશ્ચન તરીકે પૂછી શકાય. આકૃતિ સહ ઉત્સર્ગ એકમની રચના સમજાવો અથવા ફક્ત ઉત્સર્ગ એકમની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો અહીંયા તમને ઉત્સર્ગ એકમનો ભાવ માલ્ટિલિયન કાયનો ભાગ બતાવ્યો છે. અહીંયા આખો ઉત્સર્ગ એકમ માલ્ટિલિયન કાય સાથેનો આખો ઉત્સર્ગ એકમ બતાવ્યો છે. તો ફરી આપણે વાત કરીએ, આગળ વાત કરી હતી કે દરેક મૂત્રપિંડ આશરે મૂત્રપિંડ આપણે ઉત્સર્ગ એકમની રચનાની વાત કરીએ છીએ. દરેક મૂત્રપિંડ આશરે 1,000,000 ઉત્સર્ગ એકમ ધરાવે છે, એટલે કે 1,000,000 જેટલા. એટલે બંને બાજુના મૂત્રપિંડ એટલે બંને બાજુના ઉત્સર્ગ એકમ થઈને 2,000,000 જેટલા, બંને બાજુના મૂત્રપિંડ થઈને લગભગ 2,000,000 જેટલા ઉત્સર્ગ એકમ હોય અથવા થઈ શકે, બરાબર. તો દરેક મૂત્રપિંડમાં 1,000,000 જેટલા ઉત્સર્ગ એકમ જોવા મળે છે. ઉત્સર્ગ એકમની ઘટનાની વાત કરીએ તો ઉત્સર્ગ એકમ બે ઘટકોનો બનેલો છે, એક માલ્ટિલિયન કાય અને બીજું મૂત્રપિંડ નલિકા. આ જે મૂત્રપિંડ નલિકાનો આ શરૂઆતનો ભાગ છે એને માલ્ટિલિયન કાય કહેવાય છે અને ત્યાર માલ્ટિલિયન કાય પછીનો ભાગ છે એને મૂત્રપિંડ નલિકા તરીકે ઓળખવામાં આવે છે. ઉત્સર્ગ એકમની લંબાઈ અને એના વ્યાસની વાત કરીએ તો ઉત્સર્ગ એકમની લંબાઈ 3 સેન્ટીમીટર જેટલી હોય છે અને એનો વ્યાસ 20-30 મિલિયન જેટલો હોય છે. આપણે વાત કરીએ માલ્ટિલિયન કાયની, માલ્ટિલિયન કાય કોને કહેવાય તો માલ્ટિલિયન કાયમાં રુધિર કેશિકા ગુચ્છ અને બાહુમેદની કોથળીની બનેલી સંયુક્ત રચનાને માલ્ટિલિયન કાય તરીકે ઓળખવામાં આવે છે. આ રુધિર કેશિકા ગુચ્છનું ઝાડું છે અને બહારની તરફ એક બાહુમેદની કોથળીની રચના છે. તો બાહુમેદની કોથળી અને રુધિર કેશિકા ગુચ્છ એની સંયુક્ત રચનાને માલ્ટિલિયન કાય અથવા તો મૂત્રપિંડ કણ તરીકે ઓળખવામાં આવે છે. માલ્ટિલિયન કાયની રચના પૂછી શકાય. માલ્ટિલિયન કાય એટલે શું? તો માલ્ટિલિયન કાય એટલે કે મૂત્રપિંડ નલિકામાં બાહુમેદની કોથળી અને રુધિર કેશિકા ગુચ્છના જાળાની સંયુક્ત રીતે માલ્ટિલિયન કાય અથવા મૂત્રપિંડ કણ તરીકે ઓળખવામાં આવે છે. હવે તમને પ્રશ્ન થશે રુધિર કેશિકા ગુચ્છ એટલે શું? તો રુધિર કેશિકા ગુચ્છ એ રુધિરવાહિનીનું જાળું છે જેમાં અંદરની તરફ અંતરવાહી ધમનિકા રુધિરને અંદર તરફ લઈ જાય છે અને અંતરવાહી ધમનિકા એ નાની નાની રુધિર કેશિકા ગુચ્છમાં ફેલાયેલી હોય છે અથવા વહેંચાયેલી હોય છે. તો અંતરવાહી ધમનિકા સહિત જે નાની નાની રુધિર કેશિકાઓ છે એના જાળાને રુધિર કેશિકા ગુચ્છ તરીકે ઓળખવામાં આવે છે. અંતરવાહી ધમનિકા એ રુધિરને અંદર લઈ જાય છે જ્યાં રુધિર બાહુમેદની કોથળીમાં રુધિરનું ગાળન થાય છે અને વહીવાહી ધમનિકા દ્વારા રુધિર બહાર લઈ જવામાં આવે છે. એટલે ટૂંકમાં કહી શકાય કે બાહુમેદની કોથળીમાં આવેલું રુધિર કેશિકા ગુચ્છ એમાં રુધિરનું ગાળન થાય છે, એટલે કે રુધિરમાં રહેલા ઉત્સર્ગ દ્રવ્યો ગળાઈ જાય છે, બરાબર. આગળ વાત કરીએ તો વહીવાહી ધમનિકાનો વ્યાસ અંતરવાહી ધમનિકા કરતાં ઓછો હોય છે. મોસ્ટ ટાઈમ થી નીટમાં પૂછાય છે વહીવાહી ધમનિકાનો વ્યાસ અંતરવાહી ધમનિકા કરતાં ઓછો હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ બાહુમેદની કોથળી. તો બાહુમેદની કોથળી એ ઉત્સર્ગ એકમ એટલે કે મૂત્રપિંડ નલિકાનો એક તરફનો છેડો બંધ હોય છે. એ બંધ તરફ એક તરફનો છેડો બંધ છેડો અંતર્વલન પામી એક પ્યાલા જેવી દેવની દિવાલવાળી દેવની દિવાલની કોથળી જેવી રચના બનાવે છે જેને બાહુમેદની કોથળી તરીકે ઓળખવામાં આવે છે. તો બાહુમેદની કોથળીની વ્યાખ્યા પણ યાદ રાખજો, મૂત્રપિંડ નલિકાનો એક તરફનો બંધ છેડો અંતર્વલન પામી બેવડી દિવાલવાળી પ્યાલા જેવી કોથળી જેવી રચના બનાવે છે જેને બાહુમેદની કોથળી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી આપણે બાહુમેદની કોથળીની વાત કરીએ તો બાહુમેદની કોથળીની બહારની દિવાલ લાદી સમ અધિચ્છદની બનેલી હોય છે.
જ્યારે અંદરની દીવાલ છે એની તરફ એમાં વિશિષ્ટ પ્રકારના કોષો આવેલા હોય છે, જેને પોડોસાઇટ કોષો કહેવાય છે. અને આ પોડોસાઇટ કોષો એમાં છિદ્રો જેવી રચના ધરાવે છે, જેના દ્વારા રુધિર કેશિકા ગુચ્છમાં જે રુધિર ગળાયું છે એમાંથી ઉત્સર્ગ દ્રવ્યો એ મૂત્રપિંડ નલિકામાં દાખલ થશે. ત્યાર પછી આપણે વાત કરીએ મૂત્રપિંડ નલિકાની, તો મૂત્રપિંડ નલિકાનો આ માલ્પિગિયન કાય પછીનો તરફનો ભાગ છે એને દીવા કહેવાય છે. અને ત્યાર પછીનો ભાગ છે મૂત્રપિંડ નલિકાનો એ ખૂબ જ ગુજરામય હોય છે, તેને નિકટ પડતી ગુજરામય નલિકા કહેવાય છે. અને ઇંગ્લિશમાં પીસીટી તરીકે ઓળખવામાં આવે છે. પીસીટીનું ફૂલ ફોર્મ પૂછી શકાય પ્રોક્સિમલ કોન્વોલ્યુટેડ ટ્યુબ્યુલ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી મૂત્રપિંડ નલિકા જે છે નિકટ પડતી ગુજરું ત્યાર પછીનો ભાગ છે એ યુ આકારની નલિકા બનાવે છે, જેને હેન્ડલેનો પાસ લૂપ ઓફ હેન્ડલે કહેવામાં આવે છે, જે વેલ પિન જેવા આકારનો હોય છે. આ હેન્ડલેનો પાસ પણ બે ભુજા ધરાવે છે. આ બાજુની જે ભુજા છે એને હેન્ડલેના પાસની અવરોહી ભુજા કહેવાય છે, આ બાજુની ભુજા છે એને હેન્ડલેના પાસની આરોહી ભુજા કહેવાય છે. ત્યાર પછી આ હેન્ડલેના પાસની આરોહી ભુજા એ ગુજરામય નલિકામાં ખુલે છે, જેને દૂરસ્થ ગુજરામય નલિકા અથવા ડીસીટી ડિસ્ટલ કોન્વોલ્યુટેડ ટ્યુબ્યુલ તરીકે ઓળખવામાં આવે છે. તો બંને યાદ રાખજો, પીસીટી અને ડીસીટીનું ફૂલ ફોર્મ પણ પૂછી શકાય. ત્યાર પછી વાત કરીએ તો આ દૂરસ્થ ગુજરામય નલિકા છે એ સંગ્રહણ નલિકામાં ખુલે છે. બધા ઉત્સર્ગ એકમની ઘણી બધી સંગ્રહણ નલિકા ભેગી થઈ ઘણી બધી સંગ્રહણ નલિકા જોડાઈ એક મોટી નલિકામાં ખુલે છે, જેને બિલીની નલિકા તરીકે ઓળખવામાં આવે છે. આ બિલીની નલિકા એ મૂત્રપિંડ નિવાકમાં ખુલે છે. અને બધા ઉત્સર્ગ એકમમાં જે મૂત્રનું નિર્માણ થાય છે એ મૂત્રનું નિર્માણ એટલે કે બધા ઉત્સર્ગ એકમોમાં સંગ્રહાયેલું મૂત્ર પહેલાં મૂત્રપિંડ નિવાકમાં ફેરવાય છે. અને મૂત્રનું નિર્માણ ફક્ત અને ફક્ત ઉત્સર્ગ એકમમાં થાય છે, ફક્ત સંગ્રહણ નલિકા એનું વહનનું કાર્ય કરે છે. અને મૂત્રપિંડ નિભાગમાં મૂત્રનો સંગ્રહ થાય છે અને ત્યાર પછી મૂત્રપિંડ નિભાગમાંથી મૂત્રવાહિની દ્વારા મૂત્ર બહાર નીકળે છે. તો આ રચના થઈ મૂત્રપિંડ નલિકા એટલે કે ઉત્સર્ગ એકમની આ રચના આકૃતિ સહ વર્ણો એવો મૂત્રપિંડનો ઉત્સર્ગ એકમ એટલે કે મૂત્રપિંડ નલિકા એ આકૃતિ સહ વર્ણો અથવા ફક્ત નેવિગેશન વાળી આકૃતિ દોરો. બીજો શોર્ટ નોટમાં ક્વેશ્ચન પૂછવું હોય તો માલ્પિગિયન કાય આકૃતિ સહ વર્ણો અથવા ફક્ત માલ્પિગિયન કાયની રચના ની નેવિગેશન વાળી આકૃતિ દોરો, તો એ ફક્ત આ જ આકૃતિ દોરવાની, બંને ની નેવિગેશન વાળી આકૃતિ તૈયાર કરી લેવી. અને આમાંથી એમસીક્યુ પણ પૂછી શકાય છે, જે નીટ માટે ખૂબ જ અગત્યનો છે.